હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ બજાર જેવી તૂટી ફ્રૂટીની રેસીપી. મિનિટોમાં બજાર જેવી તૂટી ફ્રૂટી ઘરે ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીમાંથી બનીને તૈયાર થઈ જશે. એકવાર બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો. તમે તેને મીઠાઈ, આઈસ્ક્રીમ, કેક, ગોલા ગમે તેમાં યુઝ કરી શકો છો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા બજાર જેવી તૂટી ફ્રૂટી બનાવવા માટે આપણે કાચું પપૈયું લેવાનું છે. તો આ રીતના લીલી છાલવાળું હોય તેવું પપૈયું લેવાનું. 500 ગ્રામ જેટલું પપૈયું છે, તો તેની આપણે ઉપરથી છાલ ઉતારી લઈશું. તો આ રીતના આપણે છાલ ઉતારીશું. તો છાલ સરસ રીતના ઉતારી લીધી છે. હવે તેના 2 ભાગ કરીશું. અને અંદરથી ચમચી વડે બીનો જે ભાગ છે તેને કાઢી લઈશું. પછી તેને લાંબી લાંબી ચીરોમાં સમારી લેશું. આ ચીરોમાં જે સફેદ ભાગ જેવું દેખાય છે તેને ચપ્પાની મદદથી કાઢી લઈશું. પછી પાતળી ચીરો કરીને નાનું નાનું કટિંગ કરી લઈશું. આ રીતના નાના નાના પીસમાં સમારીને તૈયાર કરી લીધું છે. હવે કઢાઈમાં 4 કપ પાણી ગરમ મૂકીશું. પપૈયાની બધી કટકી ડૂબી જાય તેટલું પાણી લેશું. તો પાણી ઉકળી ગયું છે, તો તેમાં પપૈયાનું કટિંગ કર્યું છે તેને ગરમ પાણીમાં નાખીશું. પપૈયાની કટકીને વધારે કૂક નથી કરવાની. 50% જેટલી કૂક કરવાની છે. હલકી સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરીશું. હવે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે તો જોઈ લઈએ. તો સરસ 50% કૂક થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે તેને ગરણામાં ગાળી લેશું, એટલે પાણી બધું નીતરી જશે. બસ આટલી હલકી સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાની છે. હવે કઢાઈમાં 2 કપ ખાંડ લઈશું. જેટલું પપૈયું વજનમાં હોય તેટલી ખાંડ લેવાની. 3 કપ પાણી લેશું. ગેસની હાઈ ફ્લેમ ઉપર ખાંડને પાણીમાં મિક્સ કરી લેશું. ખાંડ સરસ રીતના ઓગળી ગઈ છે. તો હવે તેમાં આપણે જે પપૈયાની કટકી કરીને બાફી છે તેને નાખીશું. હાઈ ફ્લેમ ઉપર તેને કૂક થવા દઈશું. થોડી ચાસણી કટ એટલે કે ચીકણી જેવી થાય, એક તારથી ઓછી એવી થાય ત્યાં સુધી 8 થી 10 મિનિટ કૂક થવા દઈશું. આઠ થી 10 મિનિટ જેવું થયું છે, તો તમે જોઈ શકો છો ચાસણી થોડી ઘટ થઈ ગઈ છે. તો આપણે ચેક કરી લઈએ. તો આ રીતના ચીકણી અને એક તારથી થોડી ઓછી તેવી ચાસણી તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તમને નજીકથી બતાવું તો છે ને બાકી એકદમ કાચ જેવી સરસ. હવે જો તમારે બધી એક જ ફ્લેવરવાળી અને એક કલરની બનાવવી હોય
તો પણ બનાવી શકો છો. અને અલગ અલગ કલરને અલગ અલગ ફ્લેવરવાળી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. જો તમારે એક જ ફ્લેવરવાળી બનાવવી હોય તો આમાં એક નાની ચમચી વેનીલા એસેન્સ ઉમેરી દેવું અને પછી મિક્સ કરી દેવાનું. તો હું અહીંયા 4 કલર અને 4 ફ્લેવરવાળી બનાવવાની છું, તો 4 બાઉલમાં અલગ અલગ નાખીશું. આ રીતના આપણે બધા બાઉલમાં નાખી દઈશું. તો પહેલાં આપણે રેડ ફૂડ કલર ચપટી ઉમેરીને મિક્સ કરી દઈશું. અને સાથે ફ્લેવર માટે 4 ટીપા સ્ટ્રોબેરી એસેન્સના ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. બીજા બાઉલમાં ચપટી ગ્રીન ફૂડ કલર ઉમેરીશું. 4 ટીપા પાઇનેપલ એસેન્સના ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ત્રીજા બાઉલમાં ચપટી ઓરેન્જ ફૂડ કલર ઉમેરીશું. 4 ટીપા ઓરેન્જ એસેન્સના ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ચોથા બાઉલમાં વેનીલા એસેન્સના 4 ટીપા ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. આ બાઉલને આપણે આ રીતના વ્હાઈટ જ રાખીશું. આ ચારે બાઉલને આપણે ઢાંકીને 15થી 20 કલાક માટે રહેવા દઈશું, એટલે કલર અને ફ્લેવર સરસ રીતના તૂટી ફ્રૂટીમાં બેસી જાય. લગભગ 15 કલાક જેવું થયું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ સુંદર કલર આવ્યો છે. તો જેને બાકી બજારમાં મળે તેવી તૂટી ફ્રૂટી, તો તમે જરૂર આ રેસીપી જોઈને એક વખત ટ્રાય કરજો. તમારી પણ આવી જ બનશે. હવે એક પ્લેટ ઉપર આ રીતના જારી રાખીશું. એક બાઉલ લેશું તો આ રીતના તૂટી ફ્રૂટીને ગળણી વડે ગાળીશું, એટલે ચાસણી નીતરી જશે. પછી તૂટી ફ્રૂટીને સૂકવવા માટે જાળી પર આ રીતના રાખી દઈશું. જો થોડીક ચાસણી આમાં હશે તો તે બધી જાળીમાં નીતરીને પ્લેટમાં જતી રહેશે. તો આ રીતના બધી તૂટી ફ્રૂટીને રાખી દઈશું, એટલે બધી તૂટી ફ્રૂટી સુકાઈ જશે. તો હવે આને 4 કલાક પંખા નીચે રાખીશું, એટલે સરસ સુકાઈ જશે. હવે આ જુદા જુદા ફ્લેવરવાળા સિરપ બચ્યા છે તેને ફેંકી ના દેતા. તેમાંથી શરબત, જ્યુસ, રંગીન મીઠાઈ, આઈસ્ક્રીમ ગમે તેમાં યુઝ કરી શકો છો. 4 કલાક થઈ ગઈ છે. આપણી તૂટી ફ્રૂટી સરસ સુકાઈ ગઈ છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો છે ને રંગીલી રસીલી તૂટી ફ્રૂટી. તો તમને નજીકથી બતાવું તો જોઈ શકો છો, કોઈના કહે કે આ ઘરે બનાવી. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતના સૂકવવી જરૂરી છે. અને પછી તમે આઈસ્ક્રીમ મીઠાઈ ગોલામાં વાપરી શકો છો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.